ચાલો મિત્રો, હવે આપણે જોઈશું એઝિયોટ્રોપ. તો ફર્સ્ટ ઓફ ઓલ એઝિયોટ્રોપ કોને કહેવાય? તો એઝિયોટ્રોપ એ ચોક્કસ પ્રકારના દ્રાવણો છે. દ્રાવણો તો ખરા જ, પણ કેવા? ચોક્કસ પ્રકારના. તે કેવા છે? દ્વિઅંગી મિશ્રણ. એટલે એમાં બે જ ઘટકો છે. કયા? એક દ્રાવક અને એક દ્રાવ્ય. ઓકે, ચાલો બીજો મુદ્દો વાંચીએ. તે અચળ તાપમાને ઉકળે છે. આ જે એઝિયોટ્રોપ છે તે કેવા છે? અચળ તાપમાને ઉકળતા દ્રાવણો. એટલે કે તાપમાનના કોઈ એક ચોક્કસ મૂલ્યએ ઉકળે છે. ફોર એક્ઝામ્પલ 100 ડિગ્રી સેલ્સિયસ, 25 ડિગ્રી સેલ્સિયસ. એટલે તાપમાનના કોઈ એક ચોક્કસ મૂલ્યએ તે વેપર બનાવવાનું શરૂ કરે છે, એટલે કે ઉકળે છે. ચાલો બીજો મુદ્દો વાંચીએ. પ્રવાહી અને બાષ્પ અવસ્થાના સંઘટન સરખા તેમજ વિભાગીય નિસ્યંદનથી આ ઘટકોને અલગ કરવું શક્ય નથી. ઉદાહરણ દ્વારા આ વસ્તુ આપણે સમજીએ. ચાલો, મારી પાસે એક કોનિકલ ફ્લાસ્ક છે, તેની અંદર મીઠાનું દ્રાવણ છે, એટલે કે મીઠું વત્તા પાણી. ઓકે, ચાલો જો મારે આ બંને ઘટકોને દ્રાવણમાંથી સેપરેટ કરી દેવા હોય, અલગ અલગ કરવા હોય, તો આપ સૌને ખ્યાલ છે કઈ પ્રોસેસ અહીંયા થશે? તે નિસ્યંદન પ્રોસેસ, રાઈટ? તો આપણે એમાં શું કરીશું? તો કે આ જે દ્રાવણ છે તેને ગરમ કરીશું, એટલે કે એને હીટ પ્રોવાઈડ કરીશું. તો જેનું ઉત્કલન બિંદુ નીચું હશે તે પહેલાં વેપર બનીને નીકળી જશે. આપણને ખબર છે પાણી એ વેપર બનાવીને નીકળી જશે અને ફ્લાસ્કની અંદર શું રહી જશે? તો કે મીઠું. એટલે આ રીતે આપણે અહીંયા સેપરેટ કરી નાખ્યા મીઠું અને પાણી. જે પહેલાં દ્રાવણમાં મિક્સ હતા તેને આપણે હવે સેપરેટ કરી નાખ્યા. તો એઝિયોટ્રોપની અંદર આવું વિભાગીય નિસ્યંદન શક્ય નથી. નોટ પોસિબલ. ઓકે, ચાલો એઝિયોટ્રોપ એ આશરે કોઈ આપણે સંગઠનથી બનાવી શકાતા નથી. ફોર એક્ઝામ્પલ 5 ml પાણી લીધું અને 5 ગ્રામ મીઠું લીધું તો એઝિયોટ્રોપ બની ગયું, એવું નથી. એના માટે આપણને ચોક્કસ પ્રમાણ જોઈશે. તે આપણે ઉદાહરણ દ્વારા સમજીશું. ચાલો, જેવી રીતે આપણે બિન આદર્શ દ્રાવણોની અંદર ધન વિચલન અને ઋણ વિચલન જોયું હતું, તે જ રીતે આપણે એઝિયોટ્રોપની અંદર પણ ઋણ વિચલન અને ધન વિચલન જોઈશું. ચાલો, ઋણ વિચલન એટલે આપ સૌને ખ્યાલ છે કે ઋણ વિચલન ક્યારે? જ્યારે આકર્ષણ વધુ હોય છે. ક્યારે હોય? જ્યારે દ્રાવણના અણુઓ વચ્ચે આકર્ષણ કેવું હોય? વધારે હોય ત્યારે. એટલે આપ સૌને ખ્યાલ હશે કે જો આકર્ષણ વધારે હોય તો તેને બ્રેક કરવા માટે આ એ અને બી અણુઓ છે, ઓકે, તેમની વચ્ચે આકર્ષણ કેવું છે? મજબૂત છે, વધારે છે. તો એને બ્રેક કરવા માટે મારે તાપમાન વધારવું પડે. ઓકે, એટલે એનું બોઇલિંગ પોઈન્ટ કેવું જશે? હાઈ જશે. એટલે એને મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપ કહેવામાં આવે છે. મહત્તમ ઉત્કલન એટલે ઉત્કલન બિંદુ કેવું છે? એનું વધારે છે, ઊંચું છે. ચાલો ધન વિચલન તરફ આવીએ. એ પહેલાં જરા આનું એક્ઝામ્પલ જોઈ લેજો. મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપનું એક્ઝામ્પલ 95% ઇથેનોલ અને 5% પાણીને મિક્સ કરીને જ્યારે તમે દ્રાવણ બનાવો છો ત્યારે બનતું દ્રાવણ એ ઋણ વિચલન ધરાવતું એઝિયોટ્રોપ બને છે. ચાલો બીજી એક અગત્યની બાબત નોંધવા જેવી કે જો આ સંગઠન બદલાઈ જાય, 96% થઈ જાય અને અહીંયા માની લો 4% થઈ જાય, તો આને એઝિયોટ્રોપ નહીં કહેવાય. મેં તમને કીધું એ રીતે કે પ્રવાહી અને બાષ્પ અવસ્થાના સંગઠન કેવા હોય છે? સરખા હોય છે. ઓકે, આ પોર્શન તમારે ફિક્સ રાખવું પડે. જો બદલાઈ જાય, આ પ્રમાણ જો બદલાઈ જાય તો તેને એઝિયોટ્રોપ નહીં કહેવાય. એઝિયોટ્રોપની ડેફિનેશનમાં જ ક્લિયરલી કીધેલું છે કે સંગઠન કેવા હોવા જોઈએ? સરખા હોવા જોઈએ. પ્રપોર્શન એનું સરખું હોવું જોઈએ. ચાલો હવે આપણે આવીએ ધન વિચલન તરફ. ધન વિચલનમાં કેવું હોય છે? આકર્ષણ ઓછું હોય છે. જે દ્રાવણના અણુઓ હોય છે તેમની વચ્ચે આકર્ષણ કેવું હોય છે? ઓછું હોય છે. એટલે એને બ્રેક કરવું હોય તો મેં ઇઝીલી બ્રેક કરી શકું, નીચા તાપમાને પણ બ્રેક કરી શકું. એટલા માટે એને શું કહેવામાં આવે છે? નિમ્નતમ ઉત્કલન એઝિયોટ્રોપ. એટલે ઉત્કલન બિંદુ કેવું છે? અહીંયા નીચું છે. એક્ઝામ્પલ જોજો, 68% HNO3 વત્તા 32% પાણી. આનું જો દ્રાવણ તૈયાર કરવામાં આવે તો ધન વિચલન ધરાવતું એઝિયોટ્રોપ તમને મળશે. ઓકે, આ પોર્શન ફિક્સ રહેવું જોઈએ, રાઈટ? ચાલો, આ જેટલી પણ લાક્ષણિકતાઓ છે એ તમે નોટ કરી લેજો. વત્તા ચાર્ટ આ રીતે તમે નોટબુકની અંદર બનાવી દેજો. એઝિયોટ્રોપ વિશે તમને લખવાનું પૂછાય તો આટલી વસ્તુ અંદર આવી જોઈએ કમ્પલસરી.
ઓકે, બીજી એક વસ્તુ કે પ્રવાહી અને બાષ્પ અવસ્થાના સંઘટન કેવા હોય છે? સરખા. એટલા માટે જ આનું વિભાગીય નિસ્યંદન શક્ય નથી. ફરી એકવાર સમજાવું તમને. તો મીઠાનું જે દ્રાવણ લીધું હતું આપણે, તેની અંદર કેવું હતું? આપણે ગરમ કરતા હતા ત્યારે પાણીની વરાળ બહાર નીકળી જતી હતી, એટલે મીઠું અને પાણી એમ બંને સેપરેટ થઈ જતા હતા. આમાં કેવું છે? એ અચળ તાપમાને ઉકળે છે, અને ઉકળે છે ત્યારે જે બંને ઘટકો છે દ્રાવણની અંદર, જે ઘટકો રહેલા હશે તે બંનેની વેપર સાથે નીકળે છે. ઓકે, એટલે એવું નથી કે એક નીચે રહી જાય છે ને એકની વેપર બહાર આવી જાય છે. ઓકે, તો એટલા માટે આનું વિભાગીય નિસ્યંદન શક્ય નથી. આટલી વસ્તુ આઈ થિંક તમને ક્લિયર થઈ હશે. તો આ હતું એઝિયોટ્રોપ.